ચલો લાઈવ ઓન થઈ ગયું છે. આજે કીર્તિમાન પ્રભુજી નથી, આપણે મંગળાચરણથી શરૂ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. શ્રીચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवानं च श्रीरूपं जाग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विताश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. शिला प्रभुपाद की जय. श्री राधा गोविंद प्रणाम. हरे कृष्ण सर्वे ने. हरे कृष्ण प्रभुदेव। हरे कृष्ण रमेश प्रभु जी. हरे कृष्ण राजेंद्र प्रभु जी. हरे कृष्ण अक्षय प्रभु जी. हरे कृष्ण। हरे कृष्ण. तो आज આપણે ભગવદ્ ગીતાના લેવલ 2 ના જે એક્સપ્રેસ લેવલ છે, એટલે કે કન્ટિન્યુઅસલી 36 દિવસ નોન સ્ટોપ આપણે જે ક્લાસ ચાલી રહ્યા છે નમન ઈસાદાસ પ્રભુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ, એનો આપણે પૂર્ણાહુતિ તરફ આજે આપણે આગળ વધીએ છીએ. ગઈકાલે આપણે ઓલરેડી 18મો અધ્યાય એટલે કે મોક્ષ કર્મ સંન્યાસ યોગ શરૂ કરી દીધેલો હતો, અને એના સંદર્ભમાં આપણે 1 થી 40 શ્લોક આપણે ગઈકાલે કવર કરેલા હતા, અને આજે આપણે બાકીના 38 શ્લોક આપણે કવર કરશું. અને આજે આપણી પાસે 1 કલાક જેટલો પણ સમય ઓછો છે, કારણ કે આના પછી તરત બેક ટુ બેક ક્લાસ આપણે બ્રિજ ક્લાસ વિશે એમાં બી આપણે જોડાવાનું છે. તો આપણે ચેષ્ટા કરશું કે આપણે સમયને માન આપીને એ પ્રમાણે આપણે આગળ વધીએ અને કમ્પ્લીટ કરશું, અને આજે આપણે એને પૂર્ણાહુતિ કરશું. તો જેમ 40 શ્લોક ગઈકાલે આપણે કવર કર્યા હતા, 41 શ્લોકમાંથી આપણે આગળ વધીએ તો 41મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે, એ પરંતપ બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શૂદ્રોમાં ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા તેમના સ્વભાવ પ્રમાણે ભેદ કરવામાં આવેલા છે. એટલે કે ભગવાન આપણને ચોથા અધ્યાયમાં બતાવેલું હતું કે ભાઈ પોતે આ વર્ણ વ્યવસ્થાના સ્રષ્ટા છે. આ વર્ણ વ્યવસ્થા એટલે કે ભાઈ 4 પ્રકારની વ્યવસ્થા આપણે વર્ણ અને એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, અને આશ્રમ એટલે કે ગ્રહસ્થ, બ્રહ્મચર્ય, વનપ્રસ્થ અને સંન્યાસ. તો આ જે વર્ણ વ્યવસ્થા જે ભગવાને બતાવેલી છે, એનો આધાર શું છે, એનો બેસિસ શું છે, તો કે ભાઈ ગુણ અને સ્વભાવ અને કર્મના પ્રમાણે. નહીં કે ભણી આપણે હેરિડિટરી નથી અથવા તો વારસાગત નથી કે બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણનો દીકરો જો બ્રાહ્મણત્વના ગુણ ન ધરાવતો હોય, અને આપણે કહી શકીએ કે શૂદ્ર અને વૈશ્ય કરતા પણ જો ઓછા ગુણો ધરાવતો હોય તો એને આપણે બ્રાહ્મણ ન કહી શકીએ. એવી જ રીતે ઉલટું પણ થઈ શકે, વૈશ્ય અને શૂદ્ર અને દીકરો પણ જો આપણે બ્રાહ્મણના લેવલ સુધી પહોંચી શકીએ જો એવા ગુણો અને કર્મ અને એવો સ્વભાવ પ્રમાણે પોતે કાર્ય કરતો હોય તો. તો આ જે વ્યવસ્થા જે બનાવી છે ભગવાને, આ વર્ણ વ્યવસ્થા, એક રીતે આપણે કહી શકીએ કે ભાઈ સરસ મજાની સામાજિક વ્યવસ્થા. આમાં સમાજના ભાગલા નથી, આપણે આ સમાજના આપણે કે વિભાજન નથી કરેલા, પણ સમાજની એક વ્યવસ્થા છે, એટલે કે એરેન્જમેન્ટ છે આપણે કહી શકીએ. એ ડિવિઝન નથી આપણે, અને એનો બેસિસ શું છે એ ભગવાન આપણને અહીંયા બતાવે છે. હવે પછી ભગવાન 42મા શ્લોકમાં આપણને બ્રાહ્મણના ગુણો વર્ણવે છે. આ ચીજ ભગવાને આપણને ચોથા અધ્યાયમાં નથી બતાવી, પણ આપણને આ અધ્યાયમાં 4 વર્ણ વ્યવસ્થાના કયા ગુણો અને કેવી રીતે લોકો કર્મમાં પ્રવૃત્ત થાય છે એ બતાવે છે. તો બ્રાહ્મણના ભગવાન 9 ગુણો બતાવે છે: શાંતિ, પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા. આ બધી ચીજો આપણે જો કંઈક ને કંઈક આપણે ઓલરેડી ડિસ્કસ કરી લીધેલી છે. તો આના સંદર્ભમાં ભગવાન કહે છે કે આ સર્વ સ્વાભાવિક ગુણો છે, એટલે કે નેચરલ ઇન્સ્ટિંક્ટ આપણે કહી શકીએ એ રીતે કે ભાઈ આના પ્રમાણે જે લોકો એનો ગુણ અથવા એના સ્વભાવ હોય છે, અને એના પ્રમાણે લોકો બ્રાહ્મણો કર્મ કરે છે. એટલે કે બ્રાહ્મણોના કર્મ કરવાની જે પરિસ્થિતિ અથવા તો જે પ્રમાણે એ લોકોની મનસ્થિતિ હોય છે, એ આવા બધા એની પાછળ આવા ગુણો રહેલા હોય છે. હવે ભગવાન આપણને ક્ષત્રિયના ગુણો વિશે બતાવે છે. તો વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ. આ બધા શું છે? ક્ષત્રિયના ગુણો છે. આ 7 ગુણો ભગવાન અહીંયા આપણને બતાવે છે, અને કહે છે કે આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. એટલે કે આ બધા પણ એના સ્વભાવમાં જ ઓલરેડી હોય છે. જેમ કે ક્ષત્રિય જેવું નામ પડે જેવું તરત આપણા મનમાં એક એવું પિક્ચર ઉદ્ભવી જાય, એકદમ સૌથી શક્તિશાળી હોય, પાવરફુલ માણસ હોય, બધી રીતે પોતે એકદમ ઉઠો, આપણે કહીએ ને કે ઊંચો, પૂરો અને એકદમ વાંધો અને બધો સખત હોય.
અને એવી રીતે સંકલ્પ એ લોકોના છે ને કે દ્રઢ નિશ્ચય પ્રમાણે એ લોકો આગળ વધતા હોય છે. દક્ષતા એટલે કે એવી સ્ટેબિલિટી લાઈફમાં હોય છે. જે નિર્ણય અથવા જે સંકલ્પ લીધેલા હોય એમાં એ લોકો સરસ રીતે આગળ વધતા હોય છે. ઉદારતા અને નેતૃત્વ એટલે કે લીડરશિપ આ ક્ષત્રિય લોકોમાં ગુણ હોય છે. ઉદારતા એટલે કે ભાઈ એની પાસે જો કોઈ માફી માંગે તો ડેફિનેટલી એ લોકો પણ એને માફ કરવાની ઉદારતા દેખાવે છે. અને યુદ્ધમાં પણ ધૈર્ય એટલે કે કોઈ સામેથી જ્યાં સુધી શસ્ત્ર ન ઉપાડે અથવા તો એવા અપરાધ ન કર્યા હોય તો ક્ષત્રિય તરીકે એની પાસે જે શક્તિ અને જે વીરતા રહેલી છે એનો દુરુપયોગ ન કરે. એને કહીને કે આપણે કેવી સારી રીતે અને સારા કાર્યમાં જે લોકો એને વાપરતા હોય અથવા તો યોગ્ય રીતે કોઈને સજા આપવા માટે એ લોકો વાપરતા હોય, ખોટી રીતે એનો ક્યાંય ઉપયોગ ન થાય. આ રીતે ભગવાન ક્ષત્રિયના ગુણો બતાવે છે. હવે ભગવાન આપણને 44મા શ્લોકમાં કહે છે કે ખેતી, ગૌરક્ષા અને વેપાર વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. તો જો બ્રાહ્મણના સંદર્ભમાં ભગવાન આપણને 9 ગુણો બતાવે છે અને કહે છે કે એના થકી કામ કરે છે. ક્ષત્રિયના સંદર્ભમાં ભગવાન આપણને ગુણો બતાવે છે. અને અહીંયા વૈશ્ય અને શૂદ્રના સંદર્ભમાં ભગવાન આપણને કર્મ બતાવે છે. એમાં આપણને ગુણો નથી બતાવતા ભગવાન. તો આના સંદર્ભમાં આપણે સમજી શકીએ કે વૈશ્ય અને શૂદ્રમાં આપણે કહી શકીએ કે થોડું ઘણું જ્ઞાન અથવા તો એવી બધી જે ક્વોલિટીઝ જે હોય છે ઓછા પ્રમાણમાં હોય છે. પણ ડેફિનેટલી લોકો બધા કર્મ તો કરતા જ, કારણ કે કર્મ તો કરવાનું જ છે. તો અહીંયા વૈશ્યના કર્મ શું બતાવે છે કે ખેતી એટલે કે એ ટાઈમમાં લોકો ખેતી કરતા, લોકો પાસે જમીન ને બધું હતું. અને ગૌરક્ષા એટલે કે ખેતીના સંદર્ભમાં અલગ અલગ પશુઓનો આપણે જરૂરત પડતી હોય તો એ લોકો પણ એની રક્ષા કરતા. અને વેપાર એટલે કે જેનું ધાન્ય ઉગે એનું આદાન પ્રદાન કરતા. બધું ધાન્ય તો પોતે વાપરી ન શકે એટલે માર્કેટમાં જઈને એને સંદર્ભમાં બીજું કાંઈ એની જે જરૂરિયાતો હોય એ મેળવે અને બીજાને જેને ધાનની જરૂરિયાત હોય એ પ્રમાણે આપે. એટલે એક જાતનું આદાન પ્રદાન કરીને વેપાર કરતા એ લોકો. અને શ્રમ, અને પછી હવે શૂદ્રોના કર્મ બતાવે છે કે શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રોના કર્મ છે. કારણ કે આ લોકો પાસે થોડી ઘણી આપણે કહી શકીએ જ્ઞાન પણ ઓછું હોય અને થોડી ઘણી કહીને કે બધી આપણે સુવિધા અથવા સગવડો મેળવવાની પણ એના પાસે એ લોકો પાસે પર્યાપ્ત ન હોય બધી ચીજો. એટલે કે આવી રીતે એ લોકો બીજાની સેવા કરે અને મહેનત મજૂરીનું કામ કરીને એ લોકો પોતે કર્મ કરતા. આના સંદર્ભમાં આપણે ઓલરેડી જાણીએ છીએ કે ગૌરક્ષાનો બીજો મિનિંગ એટલે કે આપણા ઇન્દ્રિયોની રક્ષા કરવાની. તો આના સંદર્ભમાં આપણે જોઈએ, આપણે બધા અત્યારના તારીખમાં જોઈએ ને તો આપણે શુદ્ર જ છીએ. આધ્યાત્મિક રીતે તો આપણે શુદ્ર છીએ જ, કારણ કે આપણે જાણી ગયા છે કે આપણે ભગવાનના દાસ છીએ. એક દાસ એટલે કે શુદ્ર થયું. અને ભૌતિક રીતે પણ આપણે જોઈએ કે ભાઈ આપણે સેના કેવી રીતે શુદ્ર ગણાઈએ, કારણ કે આપણે જે બધો કામ ધંધો ને વેપાર કરતા હોય છે એના થકી આપણે આપણા પરિવારની આપણે બધું આપણે કે જરૂરિયાતોને બધી પૂર્તિ કરતા હોય છે. અથવા તો આપણા શરીર અથવા તો આપણા મનના આપણે નોકર બનેલા હોઈએ છીએ. એટલે કાં તો આપણે કોઈક ને કોઈક રીતે ભૌતિક રીતે જોડાયેલા એને માટે એની સેવા કરવા માટે બધા કર્મ કરીએ છીએ, અથવા તો આપણા શરીરના તૃપ્તિ માટે કર્મ કરીએ છીએ, અથવા તો મનના નોકર બનીને આપણે ઈચ્છાઓની તૃપ્તિ માટે આપણે કર્મ કરીએ છીએ. એટલે કે બંને રીતે આમ જોવા જઈએ તો આપણે શુદ્ર છે. પણ આપણે હવે શુદ્રથી આપણે ઉપરની લેવલમાં જવાનું છે. ગૌરક્ષા એટલે કે આપણે ઇન્દ્રિયોની સુરક્ષા કરીને આપણે વૈશ્યનો ધર્મ આપણે પાળવવાનો છે. પછી એનાથી પણ ઉપરની અવસ્થા એટલે કે ભાઈ આપણે સારા એવા સંકલ્પ કરીને આપણે ક્ષત્રિયની અવસ્થા પ્રાપ્ત કરવાની છે. જે આપણને વિઘ્નો આવે આધ્યાત્મિક માર્ગમાં એ બધાનો સામનો કરીને આપણે ઓળંગીને આપણે ક્ષત્રિયની જેમ વીરતા અને દક્ષતા દાખવીને આપણે એમાં પ્રવૃત્ત થવાનું છે. અને અંતમાં આપણે બ્રાહ્મણના લેવલ સુધી પહોંચવાનું છે. એટલે કે આવી રીતે આપણી પોતાના મનુષ્ય જીવનની આપણે ઉન્નતિ કરવાની છે. તો આપણે આના સંદર્ભમાં પણ આપણે જે વર્ણા વ્યવસ્થા જે ભગવાને બતાવેલી છે, આપણે કઈ સ્થિતિમાં છીએ આપણે જાણવું અને આપણે ઉચ્ચતર અવસ્થામાં આપણે પહોંચવાનું જરૂરી છે. હવે પછી ભગવાન આપણને 45મા શ્લોકમાં કહે છે કે દરેક મનુષ્ય એટલે કે ઈચ એન્ડ એવરી વન પોતાના કર્મના ગુણોનું પાલન કરીને પૂર્ણતા પામી શકે છે. પોતાના કર્મના ગુણોનું પાલન કરીને એટલે કે જે પ્રમાણેનો સ્વભાવ હોય, જે પ્રમાણેની પાસે લાયકાત, કાબેલિયત અથવા એબિલિટીઝ, ક્વોલિટીઝ અને બધી જે હોય અને ગુણો એટલે કે જે પ્રમાણે એના ગુણોનો એના ઉપર વધારે પ્રાધાન્ય હોય, સત્વગુણ, રજોગુણ, તમોગુણ આ બંને કમ્બાઈન્ડ થઈને કોઈક ને કોઈક કાર્યમાં પ્રવૃત્ત થયેલો હોય. અને એના સંદર્ભમાં ભગવાન બતાવે છે પાલન કરીને પૂર્ણતા પામી શકે છે. પૂર્ણતા પામવી એટલે કે શું? ભગવાનના ધામને પામવું. મનુષ્ય જીવનનું જે અંતિમ લક્ષ્ય છે આપણે એને પ્રાપ્ત કરવું એટલે કે પૂર્ણતા પામવી. હવે કેવી રીતે કરી શકાય છે તે મારી પાસેથી સાંભળ. હવે ભગવાન આપણને એની પ્રક્રિયા પણ બતાવે છે. તો 46મા શ્લોકમાં કહે છે કે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, આપણે બધા ભગવાનમાંથી જ આવેલા છે. આપણે બધાનું આપણું સ્ત્રોત કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ. અને જે સર્વવ્યાપી છે એટલે કે બધી જગ્યાએ છવાયેલા છે અને બધી જગ્યાએ એમનો વાસ છે. કણ કણમાં ભગવાનનો વાસ છે. તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ભગવાનની ભક્તિ અથવા ભગવાનની ઉપાસના કરીને અને ભગવાનની સેવા કરીને અને નિયત કર્મો કરીને
તો નિયત કર્મો કયા પ્રકારના? તો કે 3 પ્રકારના. આપણે ગઈકાલે પણ થોડું ઘણું ડિસ્કસ કર્યું હતું. એક તો શું છે કે ભાઈ આપણે ભગવાનના દાસ છે, એટલે કે દાસત્વ તરીકે આપણું એક નિયત કર્તવ્ય કર્મ શું થઈ જાય છે? તો કે ભગવાનની સેવા કરવી અને ભગવાનની ઉપાસના કરવી. બીજું નિયત કર્તવ્ય કર્મ આપણું શું થઈ જાય છે? જે પ્રમાણે આપણો સ્વભાવ હોય અને જે પ્રમાણે ગુણોનો આપણા પર પ્રભુત્વ હોય અને જે પ્રમાણે આપણી લાયકાત અને કાબેલિયત હોય એ પ્રમાણે આપણે કોઈક ને કોઈક કાર્યમાં આપણે જોડાયેલા હોય, કોઈક ને કોઈક વ્યવસાયમાં અથવા નોકરીમાં આપણે જોડાયેલા હોઈએ, આપણી પ્રમાણે લાયકાત અને કાબેલિયત પ્રમાણે. અને ત્રીજું નિયત કર્તવ્ય એ થઈ જાય છે કે ભાઈ આપણે જેટલા લોકોની સાથે જોડાયેલા છે, એટલે કે જે પરિવારજનોની સાથે આપણે જોડાયેલા છે, આપણે બધા અત્યારે ગ્રહસ્થ છે, તેના સંદર્ભમાં પણ આપણી એક રિસ્પોન્સિબિલિટી આવી જાય છે, એક ફરજ આવી જાય છે. કેમ કે પતિ એના પત્ની અને બાળકોની સાર સંભાળ રાખવી, એની જરૂરિયાતો પૂરી પાડવી. પત્ની જ હોય છે કે ભાઈ એના પતિ અને એના બાળકો માટે સરસ મજાનું ખાવા પીવાનું અને ઘરની વ્યવસ્થા ને બધું સંભાળવું. બાળકોની ફરજ બની જાય છે કે એના માતા પ્રત્યે એનો આદર આપવો, એને સન્માન આપવું અને પોતે જે પ્રમાણે અભ્યાસમાં બધામાં પ્રવૃત્ત હોય એ પ્રમાણેમાં પ્રવૃત્ત થવું. એટલે કે આ રીતે 3 નિયત કર્તવ્ય કર્મો આપણા હોય છે. અલગ અલગ લાઈફ સ્ટેજ પ્રમાણે આપણા અલગ અલગ નિયત કર્તવ્ય કર્મો આપણા થોડા ઘણા એમાં રૂપાંતર થતું હોય છે. પણ એની સાથે સાથે આપણે ભગવાનની ઉપાસના કરવાની છે, એ ક્યારે ભૂલવાનું નથી. એ જો કરતા રહીએ તો ભગવાન કહે છે કે પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ભગવાનના દરવાજા છે બધા માટે ખુલ્લા છે. એવું નથી કે બ્રાહ્મણ લોકો જ ખાલી ભગવાનને પ્રાપ્ત કરી શકે અને શુદ્ર લોકો પ્રાપ્ત ન કરી શકે. શુદ્ર પણ પ્રાપ્ત કરી શકે અને બ્રાહ્મણ પણ પ્રાપ્ત કરી શકે, જો આવી રીતે પોતાના કર્મમાં નિષ્ઠાપૂર્વક આગળ વધે અને ભગવાનની શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસની સાથે ભગવાનની ભક્તિમાં પરોવાયેલો હોય તો. હવે ભગવાન આપણને 47મા શ્લોકમાં એક સરસ મજાનું જ્ઞાન આપે છે, જે આપણે કહી શકીએ કે આજના સંદર્ભમાં ઘણું બધું આપણે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટેશન માટે બહુ જ જરૂરી છે. આપણે આમાં ભગવાન આપણને 2 થી 3 ચીજ બહુ અગત્યની બતાવે છે. પહેલા કહે છે કે અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. એટલે કે આના સંદર્ભમાં ભગવાન આપણને બતાવે છે કે કોઈની કોપી નથી કરવાની અથવા તો કોપી કેટ નથી બનવાનું. આપણે કહીએ કે આંધળું આચરણ નથી કરવાનું. આપણે આપણી લાયકાત કાબેલિયત પ્રમાણે આપણે કોઈકનું અનુસરણ કરીએ તો બરાબર છે. પણ કોઈકને જોઈ લઈએ કે ભાઈ એણે તો આટલું બધું ભણી લીધું, આટલી મોટી ડિગ્રી પ્રાપ્ત કરી, આટલા પૈસા કમાયો, આટલો આગળ થયો, આટલો સફળતા પ્રાપ્ત કરી, તો ભાઈ જરૂરી નથી કે તમે પણ એ જ બધું કરી શકો અથવા તમે એને પાછળ ફોલો કરો અથવા એવી રીતે ગાડરિયા પ્રવાહની જેમ પાછળ તમે જાઓ તો તમારા માટે પણ એ પોસિબલ હોય. કારણ કે બધાની લાયકાત અને કાબેલિયત અલગ અલગ ભગવાને આપેલી હોય છે. જે પ્રમાણે આ પિક્ચરમાં આપેલું છે, આજે આપણે માછલીને કહીએ કે તું આ ઝાડ ઉપર ચડીને મને દેખાડ, તો માછલી ઝાડ ઉપર ચડી શકે? પાણીમાંથી બિચારી જેવી બહાર નીકળે ને એ મરી જાય. આપણે ત્યારે વાંદરો શું કરે? વાંદરો તો ફટ દઈને ઝાડ ઉપર ચડી જાય. તો આપણે કહી શકીએ કે ભાઈ માછલી વાંદરાને કોપી કરવી જોઈએ? વાંદરાને તરતા ન આવડે, માછલીને ઝાડ ઉપર ચડતા ન આવડે. એટલે કે દરેક પાસે અલગ અલગ લાયકાત અને કાબેલિયત હોય છે. પછી ભગવાન આપણને બતાવે છે કે ભલે પછી તે ક્ષતિયુક્ત કરવામાં આવતું હોય, એટલે કે ડેફિનેટલી બધામાં કંઈક ને કંઈક આપણે દોષ કરીએ તો કંઈક ને કંઈક ભૂલો થાય. આપણી કોઈ માણસ શીખીને નથી આવ્યા, પણ શું જેમ પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ, એટલે કે જે પ્રમાણે આપણી લાયકાત અને કાબેલિયત હોય અને જે આપણે લાઈનની ચૂઝ કર્યું હોય એમાં આપણે સરસ રીતે નિર્ણયપૂર્વક પદ્ધતિ આપણે આગળ વધવાનું છે. ભૂલો થાય, બધાથી થાય, પણ એ ભૂલોમાંથી શીખવાનું છે. આપણે એમ નહીં કે ભાઈ આપણે ભૂલો થાય તો નથી આવડતું છોડી દેવાનું, આપણે પાછું બીજીમાં પાછી કંઈક એ છોડી દઈએ, બીજુંમાંથી ત્રીજું. આવી રીતે કોઈ દી આપણે કોઈ ચીજ કામ સંપન્ન કરી જ ન શકીએ. એટલે કે ભલે સ્ટાર્ટિંગમાં આપણી ભૂલો થાય, પણ એમાંથી ભૂલોમાંથી શીખીને આપણે એમાં દટેલું રહેવાનું છે અને આગળ વધવાનું છે. અને ત્રીજી ચીજ ભગવાન મહત્વની આમાં બતાવે છે કે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે કે જે માની લો એક સૈનિક હોય, એનો સ્વભાવ અથવા એના પાસે એવા ગુણો છે કે ભાઈ સારી એવી લાયકાત અને કાબેલિયત છે કે એક સૈનિક બની શકે અને સારી રીતે પોતાની ફરજ નિભાવી શકે. અને એવી રીતે સૈનિક જ્યારે બોર્ડર ઉપર લડવા જાય ત્યારે 200, 500, 1000 માણસોને મારી નાખે તો આ શું એનાથી દોષ થઈ ગયો, પાપ થઈ ગયું કહેવાય? ડેફિનેટલી નોટ. ભગવાન એ કહે છે કે ભાઈ પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ, એનું નિર્દિષ્ટ કર્મ છે. એક મિલિટરી તરીકેની જરૂરી છે અને ફરજ છે, એનું નિયત કર્તવ્ય કર્મ બની જાય છે કે જ્યારે એને આવી રીતે સોંપણી કરવામાં આવે અને બોર્ડર ઉપર લડવા જાય ત્યારે એને સામેવાળાના પક્ષોને મારવાના છે. તો આમાં કોઈથી એને કોઈ જાતનું પાપ લાગતું નથી. જેમ કે એક માછીમાર હોય, માછીમાર બિચારો પોતાના જીવન નિર્વાહ માટે માછલીનો આપણે પકડીને એવી રીતે ગામમાં વેચતો હોય, આપણે ન કહી શકીએ માછીમારને પણ પાપ લાગે છે. આપણે કારણ કે એનો બિચારો નિયત કર્તવ્ય કર્મ કરે છે અને પ્રમાણે પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. એટલે કે બધા કાર્યોમાં કંઈક ને કંઈક દોષ રહેલા હોય,
પણ પોતાના ગુણ પ્રમાણે અને પોતાના સ્વભાવ પ્રમાણે જે કાર્ય એને પોતે પકડેલું હોય એમાં આવા દોષોનું એનું પાપ લાગતું નથી. પછી ભગવાન આપણને 48મા શ્લોકમાં બતાવે છે એ જ ચીજ આપણને ઓર સ્પષ્ટ રીતે ક્લિયર કરે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી આવૃત હોય છે, આપણે કહીએ ને કે જ્યાં અગ્નિ હોય ત્યાં ધુમાડો હોય જ, અથવા તો જ્યાં અગ્નિ હોય ત્યાં પ્રકાશ હોય, ઉષ્ણતા હોય અને સાથે સાથે ધુમાડો બી હોય. ત્રણેય ચીજ આપણને દેખાય. એટલે કે સ્ટાર્ટિંગમાં જે અગ્નિ ધુમાડાથી આવૃત થયેલી હોય છે તેવી રીતે દરેક પ્રયાસ કોઈક દોષથી આવૃત હોય છે. બધા કામમાં કંઈક ને કંઈક દોષ રહેલા જ હોય છે. તમને ખ્યાલ હોય તો આપણે ગઈકાલે જે 18મો અધ્યાય શરૂ કર્યો ત્યારે સ્ટાર્ટિંગમાં જે અર્જુનનો પ્રશ્ન હતો એના સંદર્ભમાં ભગવાને જે બધા અલગ અલગ મંતવ્ય બતાવ્યા હતા એમાં પણ આપણને બતાવ્યું હતું ને, કોઈ બુદ્ધિમાન લોકો એમ કે છે કે બધા ભૌતિક કાર્યો દોષ રહિત હોય છે, એટલે કે એનો આપણે ત્યાગ કરવો જોઈએ. એટલે કે ડેફિનેટલી બધા કાર્યમાં કંઈક ને કંઈક દોષ હોય છે. આપણે રસ્તે ચાલતા હોઈએ છીએ ત્યારે પણ આપણા પગ નીચે કેટલા બધા જીવજંતુ આવીને મરી જતા હોય, તો શું આપણે ચાલવાનું છોડી દેવાનું રસ્તા ઉપર? ઇવન આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે પણ કેટલા બધા જીવજંતુ આપણી અંદર જાતા હશે, આપણને ખબર નથી. એ હાનિકારક હોય બી, ન પણ હાનિકારક હોય, તો શું આપણે શ્વાસ લેવાનું છોડી દઈએ? નથી કરતા ને. બધું આપણે જે ખાવાની જે ચીજો ખાઈએ છીએ આપણે એનું પણ જે રીતે ઉત્પાદન થયેલું હોય છે એમાં કેટલા બધા જંતુનાશક દવાઓ આ તે બધું એવી રીતે એનું થયેલું હોય છે ઉપયોગ, તો શું આપણે ખાવાનું છોડી દઈએ? એટલે કે બધી ચીજમાં કંઈક ને કંઈક દોષ રહેલા જ હોય છે. આ તો ખાલી ખાવા પીવાની વાત છે. આપણે જે કર્મ કરીએ છીએ એમાં પણ કંઈક ને કંઈક દોષ રહેલા જ હોય, આપણને ખબર ન હોય. એટલે કે ડેફિનેટલી ભગવાન કહે છે કે આના સંદર્ભમાં એને કોઈ પાપ લાગતું નથી. માટે હે અર્જુન, મનુષ્ય સ્વભાવજન્ય કર્મનો ત્યાગ કરવો જોઈએ નહીં, ભલે તે દોષોથી ભરપૂર હોય. આના સંદર્ભમાં આપણે જેમ સૈનિકનો બી દાખલો લીધો, કોઈકને લાગે કે આ તો કેટલું પાપ કૃત્ય છે, કેટલા લોકોને મારે છે, આમ કરે છે, પણ આમાં કોઈ જાતનું કોઈને પાપ લાગતું નથી અને કોઈ જાતનો દોષ પણ એને લાગતો નથી. હવે ભગવાન આપણને 49મા શ્લોકમાં બતાવે છે કે જે આત્મસંયમી તથા અનાસક્ત છે. એટલે કે આવી રીતે અહીંયા ભગવાને શું કીધું કે ભાઈ મારી ઉપાસના કરીને આવી રીતે કર્મ કરતો હોય. હવે એવી રીતે કોઈ માની લો પોતાનું નિયત કર્તવ્ય કર્મ અથવા તો નિષ્ઠાપૂર્વક ભગવાનની સેવા અને શ્રદ્ધા સાથે ભગવાનની ભક્તિ બી કરતો હોય. હવે એના સંદર્ભમાં ભગવાન આપણને આગળ બતાવે છે કે કેવી રીતે મને પ્રાપ્ત કરી શકે છે. કારણ કે ભગવાને શું કીધું? પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે દરેક મનુષ્ય. તો પેલા કર્મ વિશે આપણને બતાવ્યું કે આવી રીતે કર્મ કરીને હવે કેવી રીતે જ્ઞાનના સંદર્ભમાં પણ આપણને ભગવાન બતાવે છે કે જે આત્મસંયમી તથા અનાસક્ત છે. આત્મસંયમ એટલે કે જેને આત્મજ્ઞાન ને બધું પ્રાપ્ત થયેલું છે અથવા તો પોતાની આત્માની સાથે જોડાવાની કોશિશ કરે છે. અનાસક્ત એટલે કે શેમાં? તો કે ભાઈ કર્મના ફળમાં એને આસક્તિ નથી, એના પ્રત્યે અનાસક્ત છે. અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી. એટલે કે ડેફિનેટલી ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે કર્મ નથી કરતો, પણ શું નિષ્કામ ભાવે કર્મ કરે છે. અને તે સંન્યાસના અભ્યાસ દ્વારા, અને આ તો સંન્યાસ છે, નિષ્કામ ભાવે કર્મ કરતું રહેવાનું, નિયત કર્તવ્ય કર્મ કરતું રહેવાનું, સાથે ભગવાનની ભક્તિ કરતી રહેવાની, એ જ સંન્યાસ છે. નહીં કે ભાઈ ઘર બાર છોડીને ચલો હરિદ્વાર, એ સંન્યાસ છે. એ ખોટો સંન્યાસ છે, ફાલ્ગુ સંન્યાસ છે આપણે કહી શકીએ. ત્યાં જઈને પણ એની ઇન્દ્રિય તૃપ્તિ ઉપર પોતે કાબુ ન રાખી શકે, કોને ખબર ત્યાં જઈને પાછો કઈ બીજો સંસાર કે કંઈક માંડે. એટલે કે આ સંસારમાં રહીને, આ ગ્રસ્ત રહીને, સંસારી જીવન જીવીને પણ આવી રીતે જે કર્મ કરતો હોય અને ભગવાનની ભક્તિમાં પરોવાયેલો હોય, એ જ નિત્ય સંન્યાસી કહેવાય છે અને એ સાચો સંન્યાસી છે. અને આવા અભ્યાસ, સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે ભાઈ કારણ કે એને જે કર્મફળમાં આશા નથી, આસક્તિ નથી. ભલે ફળ મળે છે, ભગવાનને સમર્પિત કરીને એને ભોગવે છે. એટલે કે એ કર્મફળથી પોતે બંધાતો નથી. એટલે કે બંધાયેલા કર્મ એને નથી થતા. અને એવી રીતે મુક્તિની, એટલે કે એને જે કર્મ કરે છે, નિષ્કામ ભાવે જે કર્મ કરે છે, એને મુક્તિના માર્ગ ઉપર આગળ વધારે છે. અને આવી રીતે જે મુક્તિના માર્ગ ઉપર આગળ વધે છે તો કે છે તે સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા એટલે કે શું? તો કે ભગવાનને પ્રાપ્ત કરવા, ભગવાનના ધામમાં જવું. હવે 50મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ પૂર્ણતા પામ્યો છે, એટલે કે જેને આવી રીતે પોતાનું જીવન ગાળે છે અથવા તો જીવન જીવી રહ્યો છે, તે હવે સર્વોચ્ચ સિદ્ધા સ્વરૂપ, સર્વોચ્ચ જ્ઞાનનો સત્સ્તર રૂપ આ બ્રહ્મને કેવી રીતે પામી શકે છે તેની પદ્ધતિ હવે હું સંક્ષેપમાં વર્ણવીશ, તે તું મારી પાસેથી જાણ. એટલે કે સૌથી પહેલા તો નિષ્કામ ભાવે કર્મ કરવું અને પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધાથી આપણે ભગવાનની ભક્તિમાં પરોવાવું એ આપણું બહુ જ જરૂરી છે. એટલું પણ જો આપણે કરી લઈએ તો પછી છે ને ભગવાન આપણો હાથ પકડે છે. અને કેવી રીતે હાથ પકડે છે અને કેવી રીતે ભગવાન આપણને પોતાના ધામ સુધી લઈ જાય છે અને કેવી રીતે આપણને મુક્તિ અપાવે છે, એના વિશે હવે ભગવાન આપણને બધું બતાવે છે. તો કે છે 51, 52 અને 53મા શ્લોકમાં, પોતાની બુદ્ધિથી શુદ્ધ થઈને. બુદ્ધિથી શુદ્ધ થઈને મતલબ શું?
કે આ આત્મજ્ઞાન મેળવી લીધેલું છે એટલે કે કોઈ જાતનો એને અહંકાર નથી, પોતાને નથી સ્વામી માનતો, પોતાને નથી ભોગતા માનતો, કે નથી પોતાને કરતા માનતો. આ જ આપણે કહી શકીએ કે સાચી બુદ્ધિ આપણી શુદ્ધ થયેલી છે. તથા ધૈર્યપૂર્વક મનને સંયમમાં રાખીને, ધૈર્યપૂર્વક એટલે આમાં પણ પેશન્સ જાળવે છે, અને મનને સંયમમાં રાખવું એટલે કે ભાઈ એની ઈચ્છાઓ પર એને કાબુ મેળવી લીધેલો છે. ઇન્દ્રિય તૃપ્તિના વિષયનો ત્યાગ કરીને, એટલે કે એકવાર મન ઉપર કાબુ મેળવેલો હોય તો પછી ઓટોમેટિકલી બાકી બધી ઇન્દ્રિયો છે ને પોતાના વશમાં આવી જાય, અને ઇન્દ્રિયોના જે વિષયો છે એના ઉપર પણ પોતે કાબુ મેળવી શકે, અને રાગ તથા દ્વેષથી મુક્ત થઈને, એટલે કે બહુ કોઈના પ્રત્યે બહુ એફેક્શન નથી, બહુ લાગણી નથી, બહુ પ્રેમ નથી, ન્યુટ્રલ ભાવે રહે છે, કે નથી કોઈના પ્રત્યે કોઈ ઈર્ષા, બધાને સમત્વ ભાવથી જોવે છે આપણે. અને આ જ આપણે કહી શકીએ કે સાચી બુદ્ધિની શુદ્ધતા છે. જે મનુષ્ય એકાંત સ્થાનમાં નિવાસ રહે છે, કારણ કે જો બહુ વધારે ઘેરાયેલા રહીએ આપણે તો પછી ભગવાનની આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થવું થોડું ડિફિકલ્ટ છે, અનટિલ એન્ડ અનલેસ કે આપણો જે ઘેરાવો હોય શુદ્ધ ભક્તોનો હોય તો. બાકી જો શુદ્ધ ભક્તો સિવાય આપણે જો બાકી બધાના સંગાતમાં રહીએ આપણે, તો આપણને પણ વિચલિત અને પતિત થવાના ચાન્સીસ પૂરા છે. એટલે કે બને ત્યાં સુધી આપણે થોડું ઘણું આપણી એકલતા જાળવવાની, અથવા આપણી પોતાની આત્મા સાથે આપણે જોડાવાની કોશિશ કરવાની. બાકી બધા સંગાત આપણે કહી શકીએ ને બધા સ્વાર્થી છે, આપણે જાણી લીધેલું છે, મતલબના છે, ટાઈમ પૂરતા છે, પરમાનન્ટ કોઈ સંબંધો નથી. જે અલ્પાહારી છે એટલે કે ભાઈ થોડું ઓછું ખાવાનું, બહુ ખાઈ ખાઈને પણ મતલબ નથી આમ જોવો તો. જે પોતાના શરીર, મન તથા વાણીને વશમાં રાખે છે. શરીરને વશમાં રાખવું એટલે કે શું, કે ભાઈ શરીરનું તપ કરવું. આપણે શરીરનું તપ કેવી રીતે કરવું એ પણ આપણે સારી રીતે 17મા અધ્યાયમાં જાણી ગયા હતા. મનનું તપ આપણે કરવાનું અને વાણીનું તપ કરવું. શરીર, મન અને વાણીને વશમાં રાખવાનો મતલબ કે ભાઈ શરીર, મન અને વાણીનું આપણે તપ કરવું. જે ભગવાન આપણને 17મા અધ્યાયમાં તપના સંદર્ભમાં 3 પ્રકારના તપ કેવી રીતે આપણે આચરી શકીએ છીએ એ બતાવ્યું હતું. સદા સમાધિમાં રહે છે. સદા સમાધિમાં એટલે કે શું ભાઈ, કૃષ્ણ ભાવના અમૃતમાં રહેલો છે, ભગવાનની સાથે જોડાયેલો છે, પોતાની આત્માની સાથે જોડાયેલો છે, સંપૂર્ણપણે વિરક્ત છે. એટલે કે શેનાથી વિરક્ત છે, તો કે ભૌતિક દુનિયાના મોહ માયાને આકર્ષણથી પોતે વિરક્તિ કેળવેલી છે. પછી મિથ્યા અહંકાર, મિથ્યા શક્તિ અને મિથ્યા ગર્વ. ઓટોમેટિકલી આપણે પહેલા સમજી ગયા ભાઈ, જે પ્રમાણે આપણે સમજીને રાગ, દ્વેષ અને શુદ્ધિથી શુદ્ધ, એટલે કે ભાઈ આવા ખોટા મિથ્યા અહંકાર અથવા મિથ્યા પોતે કરતા ભાવ અથવા મિથ્યા સામિત્વ ભાવ પોતે કેળવતો નથી. કામ તથા ક્રોધ તથા ભૌતિક વસ્તુની સંગ્રહથી મુક્તિ. કામ એટલે કે ભાઈ ઈચ્છા, ડેફિનેટલી એવી કોઈ હવે ઈચ્છા રહેતી નથી, કારણ કે એના મન ઉપર કાબુ મેળવેલો છે, ઇન્દ્રિય તૃપ્તિના વિષય ઉપર કાબુ મેળવેલો છે, તો પછી બાકી બધી રીતે ઓટોમેટિકલી ઈચ્છા એની ઓછી થઈ જાય છે. ક્રોધ ઉપર મેળવેલો છે કાબુ, કારણ કે એને આવી રીતે આત્મજ્ઞાન અને એવી રીતે આત્મસંયમ થયેલો છે. પછી ભૌતિક વસ્તુઓના સંગ્રહથી મુક્ત, એટલે કે બધી ચીજો ભેગી કરવી, કારણ કે કાંઈ તો સાથે લઈને જવાનું નથી. આ બધું જ્ઞાન એને પ્રાપ્ત થયેલું છે, એટલે કે બહુ વધારે ભેગું કરવાની વૃત્તિ એનામાં હોતી નથી. જે મિથ્યા સ્વામિત્વના ભાવથી રહિત અને શાંત છે, તે આત્મ સાક્ષાત્કાર પદને પામે છે, એમાં સંદેહ નથી. એટલે કે આ બધા જો આવી રીતે નિષ્કામ ભાવે કર્મ કરીને ભગવાનની ભક્તિ જો આપણે જોડાતા જઈએ, તો આ બધા જે ગુણો છે ને, જે અહીંયા બધું ભગવાન વર્ણવે છે, ઓટોમેટિકલી એક એક કરીને આપણામાં છે ને વધારેની ક્વોન્ટિટીમાં બી વધારો થાય અને ક્વોલિટીમાં બી વધારો થાય. તો આવી રીતે છે ને ભગવાન આપણો હાથ પકડે છે, અને એટલા માટે કહે છે કે આત્મ સાક્ષાત્કારને પદને પામે છે, એમાં સંદેહ નથી તમારે. કોઈ જાતના ડાઉટ વગર આપણે ખાલી નિષ્કામ કર્મ અને ભગવાનની ભક્તિમાં જો પરોવાઈ જઈએ ને, ઓટોમેટિકલી આ બધું આસ્તે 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 થયા જ કરે છે. એના પ્રમાણે થાય છે. ભગવાનની કૃપા આપણા ઉપર જરૂર થાય છે. એટલા જ માટે ભગવાન એ બતાવે છે કે એમાં કોઈ સંદેહ નથી. પછી હવે 54મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે, એટલે કે જે આવી પરિસ્થિતિમાં રહેતો હોય, જે ભગવાન 51, 52 અને 53મા શ્લોકમાં જે વર્ણવેલું, એને ભગવાન દિવ્ય અવસ્થા ગણાવે છે. એટલે કે આ મૃત્યુ લોકમાં રહીને, આ સંસારમાં રહીને, ગ્રહસ્થ જીવન જીવીને પણ આવી દિવ્ય અવસ્થા સુધી પહોંચી શકે છે. અને જ્યારે આવી દિવ્ય અવસ્થા ઉપર પહોંચી જાય છે, ત્યારે કે છે તે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. એટલે કે ભાઈ પરમાત્મા સાથેનું જોડાણ થઈ જાય છે આપણે. અને એકવાર પરમાત્મા મળી ગયા તો પછી સત્યચિત આનંદરૂપ અને બીજું કઈ મેળવવાની જરૂર બી રહેતી નથી. અને તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. શું કામે શોક કરે? ભગવાન મળી ગયા હવે શેનો શોક? અને કોઈ ચીજની કામના બી શું કામ? ભૌતિક દુનિયાની તો કઈ કામના હતી જ નહીં. આધ્યાત્મિક જે ઈચ્છા હતી આપણે પણ ભગવાન મળી ગયા, હવે શેની એને કામના? તે જીવ માત્ર પર સંભાવ રહે છે. એટલે કે આ એકદમ સંપૂર્ણ એકદમ ઉચ્ચતર અવસ્થા છે આપણે જ્ઞાનની.
આવી રીતે બધા પ્રત્યે સંભાવ રાખે છે અને બધા પ્રત્યે દયાભાવ રાખે છે, તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે કે ભાઈ અત્યારે એકદમ વિશુદ્ધ થયેલો હોય છે. ભગવાનની શુદ્ધ ભક્તિ દ્વારા પોતે કન્ટિન્યુઅસલી પોતાના પરમાત્મા સાથે જોડાયેલો હોય છે, સત્યચિત્ત આનંદરૂપ સાથે જોડાયેલો હોય છે. આ રીતે ભગવાન કહે છે કે મારી શુદ્ધ ભક્તિ પામે છે અને પરબ્રહ્મને અવસ્થાને પ્રાપ્ત કરે છે. અને હવે 55મા શ્લોકમાં ભગવાન આપણને પોતાના ધામમાં લઈ જાય છે કે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. એટલે કે ભગવાનને જો પ્રાપ્ત કરવા હોય, ભગવાનના દ્વિભુજા રૂપ શરીરધારી રૂપમાં આપણે પ્રાપ્ત કરવા હોય તો કેવળ અને કેવળ ભગવાનની ભક્તિ કરીને જ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અને આ ચીજ ભગવાને આપણને 8મા અધ્યાયમાં બી બતાવેલી છે, એટલે કે અક્ષર બ્રહ્મ પ્રાપ્તિ યોગમાં, અને 11મા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શનમાં પણ આપણને આ ચીજ બતાવેલી છે કે કેવળ અને કેવળ ભક્તિ દ્વારા જ મને પ્રાપ્ત થઈ શકે છે. અને 6ઠ્ઠા અધ્યાયના 47મા શ્લોકમાં પણ ભગવાન આપણને બતાવેલું છે કે જે મારો ભક્ત જે છે, મારી પૂજા કરે છે, મારી સેવા કરે છે, મને પૂર્ણપણે અનુરૂપ રહેલો છે, એ સર્વશ્રેષ્ઠ છે. એટલે કે આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે ભગવાનને આપણે સાકાર રૂપમાં પૂજીએ તો જ આપણા માટે સારું છે. આપણે ભગવાનને નિરાકાર, નિર્ગુણ, નિર્વિશેષ રૂપમાં આપણે પ્રાપ્ત ક્યારેય કરી શકતા નથી. એટલે કે છે કે ભગવાન કે મને કેવળ ભક્તિ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. એટલે કે ભગવાન આવી રીતે આપણને આંગળી પકડીને, આપણો હાથ પકડીને, જેમ નાના બાળકને આપણે કેમ આંગળી પકડીને આપણા ઘરે લઈ આવીએ અને સ્કૂલે છોડી દઈએ, સ્કૂલેથી પાછા ઘરે લઈ આવીએ, એવી રીતે ભગવાન પણ છે ને આંગળી પકડીને, આપણો હાથ પકડીને ભગવાન પોતાના ધામમાં લઈ જાય છે. આપણે ફક્ત કરવાનું છે શું? નિષ્કામ ભાવે કર્મ કરવાનું છે અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે, બસ. જેમ જેમ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થશું ને એમ એમ આપણી આધ્યાત્મિક માર્ગમાં પ્રાપ્તિ અથવા તો આપણી ઉન્નતિ થતી રહેશે. ભગવાન આપણો હાથ પકડશે, ભગવાન આપણને બુદ્ધિ આપશે, ભગવાન આપણને જ્ઞાન આપશે અને ભગવાન આપણને હાથ ઝીલીને, આંગળી પકડીને પોતાના ધામ સુધી લઈ જશે. કારણ કે આપણને કોઈને રસ્તો ખબર નથી કેવી રીતે જવું, એ રસ્તો કયો છે, ક્યાં કેટલો દૂર છે, આપણને ખબર નથી. કેવળ અને કેવળ ખાલી આપણે આ ચીજ આચરણ કરી લઈએ તો પણ ભગવાન આપણને રસ્તો દેખાડવાના છે અને પોતાના ધામ સુધી આપણે લઈ જવાના છે આંગળી પકડીને. આ રીતે ભગવાન આપણને અહીંયા 55મા શ્લોકમાં સરસ મજાનું સરસ રીતે બધું સમજાવે છે. હવે પછી ભગવાન આપણને કહે છે 56મા શ્લોકમાં, મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત. એટલે કે ડેફિનેટલી જ્યારે એકવાર ભગવાનની શુદ્ધ ભક્તિ આપણને પ્રાપ્ત થઈ જાય છે ત્યારે ભગવાનને આપણે દૈવી રક્ષણમાં આવી જઈએ છીએ. આ ચીજ ભગવાને આપણને 9મા અધ્યાયમાં પણ બતાવેલી હતી કે જે મારી ભક્તિમાં તલ્લીન છે એ દૈવી સુરક્ષા હેઠળ રહેલો હોય છે અને બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે કે જ્યાં સુધી શરીર છે, દેહ છે, આપણે કર્મ કરવાનું છે, કાર્ય કરી જવાનું છે, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે, નિષ્કામ ભાવે કર્મ કરવાનું છે. અને એવી રીતે જયારે આપણે કરતા રહેશું ત્યારે ભગવાન કહે છે કે ભાઈ મારી કૃપાથી, એટલે કે જો જે અત્યારે ભગવાન આપણને 50 થી લઈને 55 શ્લોક સુધી જે બતાવે છે ને એમાં બધામાં ભગવાનની કૃપા થાય છે. આપણે ફક્ત કરવાનું છે શું? જે ભગવાને આપણને બતાવ્યું ને 50મા શ્લોક સુધી કે ભાઈ નિષ્કામ ભાવે કર્મ કરો અને મારી ઉપાસના કરો, બસ આટલું ચીજ કરી લેશું ને તો પછી આગળના જે બધા સ્ટેપ્સ જે ભગવાને બતાવેલા છે ને ડેફિનેટલી ભગવાનની કૃપા થવાની છે. કારણ કે ભગવાને શું કીધું? એમાં સંદેહ નથી, એમાં કોઈ ડાઉટ નથી. આપણે અહીંયા જ આપણને એ ચીજ સ્પષ્ટ કરીને બતાવે છે કે મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. આપણામાં કોઈ એવી ત્રેવડ નથી, આપણામાં કોઈ એવી લાયકાત નથી, આપણને કોઈ રસ્તો ખબર નથી કે ચાલ આપણી લાયકાત અને ત્રેવડ પ્રમાણે આપણે ભગવાનના ધામમાં પહોંચી જશું. ભગવાનની કૃપા નહીં થાય ત્યાં સુધી આપણે ધામમાં નહીં પહોંચીએ. અને ભગવાનની કૃપા ત્યારે થશે જ્યારે આવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં અને નિષ્કામ ભાવે કર્મ કરતા હશું ત્યારે. અને રાગ, દ્વેષ, ક્રોધ, સ્વામિત્વ ભાવ, ભોગતા ભાવ અને કર્તા ભાવ સંપૂર્ણપણે નાબૂદ કરેલું હશે તો ઓટોમેટિકલી ભગવાન આપણી હાથ પકડવા આવવાના જ છે. હવે પછી 57મા શ્લોકમાં કહે છે કે બધા કાર્યોમાં મારી ઉપર આધાર રાખ અને મારા સંરક્ષણમાં સર્વ કાર્યો કર. એટલે કે અહીંયા ભગવાન આપણને થોડુંક ઓર સ્પષ્ટીકરણ કરે છે. એટલે કે આપણે કાર્યમાં પ્રવૃત્ત થવાનું છે પણ એ બધા કાર્ય પણ ભગવાનને અર્પિતના ભાવથી કરવાના છે. ભગવાનને સાથે રાખીને, ભગવાનને જોડીને ચાલવાનું છે આપણે, તો જ આપણે કર્તા ભાવ ન કેળવી શકીએ. બાકી આપણે કહી શકીએ મારા કારણે થયું ને મેં કર્યું તો પછી કર્તા ભાવ આવી જાય ત્યારે. અને આવી ભક્તિ સભર સેવામાં લાગેલો રહી સદા ચિત્રે મારામાં પરોવેલું રાખ. એટલે કે નિષ્કામ ભાવની સાથે સાથે ભક્તિ સભર, એટલે ભગવાનની ભક્તિમાં પણ આપણે પ્રવૃત્ત થઈ ગયા, ભગવાનની સેવામાં આપણે પ્રવૃત્ત થયેલા અને આવી રીતે ભગવાનમાં આપણે જો ચિત્ત પરોવી દેશું
તેના ફળ સ્વરૂપે ભગવાન આપણને ઓળખે છે 58મા શ્લોકમાં, જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી, ફરીથી આપણને એ કહે છે, બોલો ભગવાન, મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. આપણામાં કોઈનામાં પણ કોઈ તાકાત અથવા લાયકાત નથી કે આપણે આ ત્રિગુણી માયાને ઓળંગી શકીએ. એટલી પાવરફુલ ભગવાનની શક્તિ છે કે ભગવાન આપણને જેમ ગઈકાલે 40મા શ્લોકમાં બતાવ્યું હતું ને, ગઈકાલે છેલ્લો શ્લોક આપણે શું કવર કર્યો હતો, બધા દેવી દેવતાઓ પણ ત્રિગુણી માયાથી બધા બંધાયેલા છે અને કોઈનામાં આપણી ક્ષમતા નથી ભગવાનની કૃપા વગર આપણે આ ત્રિગુણી માયાને ઓળંગી શકીએ. તો આમાં પણ ભગવાનની કૃપા થાય જ છે. પણ આપણે કરવાનું છે શું, જે પ્રમાણે ભગવાન આપણને બતાવ્યું ને, મારામાં ભાવના ભાવે થઈશ, એટલે કે ભગવાનમાં આપણે અનુરક્ત થવાનું છે, ભગવાનમાં મન લગાડવાનું છે, ભગવાનમાં પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા કેળવવાની છે. તો ઓટોમેટિકલી ભગવાન આપણા ઉપર કૃપા કરવાના જ છે. હવે નો થાય તો હવે ભગવાન આપણને વોર્નિંગ આપશે. એટલા માટે કહે છે કે પરંતુ જો મિથ્યા અહંકાર વાસ તું આવી ચેતના અથવા ભાવનામાં કાર્ય કરીશ નહીં, એટલે કે કરતા ભાવથી કર્મ કરીશ અને ખોટો અહંકાર ને બધું કેળવીશ અને મારી વાત સાંભળીશ નહીં, તો તું નષ્ટ થઈ જઈશ. એટલે કે એકદમ ભગવાન સ્ટ્રિક્ટ શબ્દોમાં આપણને વોર્નિંગ આપી દે છે. જેમ આપણે એક્ઝામ આપવાની હોય, આવવાની હોય અને ટીચર એને કહે ને, આટલા ક્વેશ્ચન તું ભણીને જાજે, આટલા ક્વેશ્ચન યાદ કરીને જાજે, જો આટલા ક્વેશ્ચન બી તો યાદ ન કર્યા ને તો તું ફેલ થવાનો છો પાક્કો. બસ અહીંયા ભગવાન એવી રીતે આપણને સ્પષ્ટ શબ્દોમાં વોર્નિંગ આપી દે છે, જો તે આવી રીતે આમ ન કર્યું તો તું નષ્ટ થવાનું છે. નષ્ટ કેવી રીતે થશે એ પણ ભગવાન આપણને બતાવશે આગળ. એટલે કે જો તું મારા આદેશ અનુસાર કર્મ નહીં કરે અને લડીશ નહીં તો તું ગેરમાર્ગે દોરવાઈશ. પોતાના સ્વભાવે કરીને તારે સોરી જરાક ફસાઈ ગઈ હતી. આવી રીતે ભગવાન અહીંયા બતાવે છે અર્જુનને કે જો તું મારો આદેશ અનુસાર અથવા જે પ્રમાણે જે બધું બતાવેલું છે એ પ્રમાણે કર્મ નહીં કર તો તું ગેરમાર્ગે દોરવાઈશ અને તારા સ્વભાવ પ્રમાણે પણ તારે અલ્ટિમેટલી તો આ ચીજ કરવી જ પડશે અથવા તો યુદ્ધમાં જોડાવું જ પડશે. કારણ કે એ બધું માની લો છોડી છાડીને અર્જુનની અવસ્થા ફરીથી યાદ કરો, પેલા અધ્યાયમાં શું હતી. એ અત્યારે યુદ્ધભૂમિ છોડીને માની લો ત્યાં વયો જાય અથવા તો ભગવાનની ઉપાસના કરવા લાગી જાય, ત્યાં સૈન્યનું મન લાગવાનું હતું. એને ત્યાં કેટલા બધા વિચાર આવશે કે ભાઈ ત્યાં યુદ્ધ થયું હશે કે નહીં થયું હશે, થયું હશે તો ગુરુ દ્રોણાચાર્યનો સામનો કોણે કર્યો હશે, ભીષ્મ પિતામહની સામે કોણ લડ્યું હશે, ભીમ કોની સાથે, દુર્યોધન સાથે લડ્યો હશે કે બાકી બધામાં પ્રવૃત્ત થયેલો હશે, કેટલા બધાના અલગ અલગ એના મનમાં વિચાર આવે. એટલે કે ડેફિનેટલી એના સ્વભાવે કરીને એને યુદ્ધમાં તો જોડાવવું જ પડશે. અને અહીંયા બીજી રીતે આપણે કહી શકીએ કે યુદ્ધમાં જોડાવાનું એટલે કે પોતાના આંતરિક યુદ્ધમાં આપણે જોડાવાનું છે. આજની તારીખમાં આપણને આ કલયુગમાં આપણને આવા બધા બાહ્ય યુદ્ધ નથી કે ભાઈ આપણે યુદ્ધ ભૂમિ ઉપર જવાનું અને બધા યુદ્ધ લડવાના, પણ આપણે આંતરિક જ છે. જેમ આપણે 16મા અધ્યાયમાં જાણીએ છીએ ને કે આ કળિયુગમાં અસુરી વૃત્તિ અને દૈવી વૃત્તિ બંને એક જ મનુષ્યની અંદર રહેલી છે અને એની જ વચ્ચે આંતરયુદ્ધ ચાલી રહ્યું છે. એને શું કરવાનું છે, અસુરી વૃત્તિઓને પરાસ્ત કરવાની છે, બહાર કાઢવાની છે અને વધારે ને વધારે દૈવી ગુણ સંપન્ન કરવાની કોશિશ કરવાની છે. એટલે કે આવું યુદ્ધ એના અંતર ચાલતું જ હોય છે. હવે 60મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે અત્યારે તું મોહવશ મારા નિર્દેશ પ્રમાણે કર્મ કરવાની ના પાડી રહ્યો છે, પરંતુ એ કુંતી પુત્ર તારા પોતાના સ્વભાવજન્ય કર્મથી વિવશ બનીને તું તે જ કરીશ. એટલે કે ડેફિનેટલી બાય કમ્પલ્સન. એટલે કે હોઈ શકે અત્યારે તું ના પાડતો હો પણ અલ્ટિમેટલી તો તારે ઈ જ તારા, કારણ કે સ્વભાવ અને ગુણ પ્રમાણે તારે એમાં પ્રવૃત્ત થવું જ પડશે. કોઈક ને કોઈક રીતે તારે આ યુદ્ધમાં ભાગ લેવો જ પડશે. એ જ ભગવાન આપણને બતાવે છે.
હવે પછી ભગવાન 61મા શ્લોકમાં કહે છે કે કેવી રીતે ભગવાન આપણને આગળ કીધું હતું ને કે જો મારી ભાવના ભાવે તું નહીં કર અથવા તો મિથ્યા અહંકારથી તું પોતે કરીશ તો ડેફિનેટલી તું નષ્ટ થઈશ. તો કેવી રીતે નષ્ટ થશે એના સંદર્ભમાં અહીંયા ભગવાન આપણને 61મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. ભગવાનને બધું ખબર છે. ભગવાનથી કાંઈ અજાણ નથી. 24/7 સર્વિલન્સ કેમેરો આપણા હૃદયમાં રહેલો છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે આપણી અંદર રહેલા જે પરમેશ્વર છે બધું જોઈ રહ્યા છે, બધું એમને ખબર છે, એમનાથી અજાણ કોઈ ચીજ નથી. આપણે જે પ્રમાણે કર્મો કરીએ છીએ, જેવી આપણી અંદર મનસ્થિતિ હોય છે, જેવા વિચારો કરીએ છીએ, એ પ્રમાણે ભગવાન આપણને અલગ અલગ યોનિમાં અથવા તો અલગ અલગ આપણે કહી શકીએ કે ભાઈ ઉચ્ચતર અને નીચતર લોકમાં આપણને ભગવાન નાખ્યા કરે છે. જેમ ભગવાન આપણને દેવાસુર સંપત્તિ વિભાગ 16મા અધ્યાયમાં બતાવ્યું હતું ને કે આવા જે અસુર લોકો હોય છે એને હું કન્ટિન્યુઅસલી નિરંતર અધમથી અધમ યોનિમાં નાખું છું અને ક્યારેય લોકો મારા સુધી પહોંચી શકતા નથી. તો ડેફિનેટલી આપણને જે દેહ મળેલું હોય છે એ પણ ભગવાનની કૃપા દ્વારા જ મળેલું હોય છે. આપણે ચોઈસ નથી કરી શકતા કે ભાઈ મને આ શરીર દેહ આપો, મને આ શરીર નો આપો. આપણા કર્મો પ્રમાણે આપણા મરતી વખતે આપણા જેમાં આપણો જીવ રહેલો હોય અથવા જેવી આપણી ઈચ્છા હોય, જેવી મનોદશા હોય, એ પ્રમાણે આપણને અલગ અલગ પ્રકારના શરીરો મળે છે. એટલે જ કહે છે કે જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહી છે અને આ બધું ભગવાન શેનાથી કરી રહ્યા છે? પોતાની ત્રિગુણી માયાથી શક્તિ દ્વારા પોતે કરી રહ્યા છે. હવે પછી 62મા શ્લોકમાં આપણને કહે છે કે હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. એટલે કે અલ્ટિમેટલી આ બધું જાણીને હવે આપણે સમજી શકીએ છીએ કે આપણી પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી, બીજો કોઈ ચોઈસ જ નથી. આપણે કહી શકીએ એકમાત્ર ચોઈસ છે અથવા એકમાત્ર ઓપ્શન છે કે ભગવાનને શરણે જવાનું. સોરી યાર, જરાક ગડબડ લાગે છે, ખબર નહીં શું થયું છે અચાનક. ટ્રાય કરીએ, ભગવાનની કૃપા છે તો આપણે ક્લાસ સંપન્ન કરીએ. ઓકે, તો ડેફિનેટલી આ પ્રમાણે આપણે જાણ્યું કે આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી અથવા તો એકમાત્ર ઓપ્શન છે કે ભગવાનની શરણાગતિ. અને જ્યારે આપણે ભગવાનની શરણાગતિ પ્રાપ્ત કરીએ છીએ ત્યારે ભગવાન આપણા ઉપર કૃપા કરે છે, ત્રિગુણી માયામાંથી આપણને ઉદ્ધાર કરે છે, આપણો ગુણાથી તવસ્સા સુધી આપણને પહોંચાડવામાં મદદ કરે છે અને અલ્ટિમેટલી આપણને ભગવાન પોતાના ધામમાં લઈ જવામાં આપણને આંગળી પકડીને મદદ કરે છે. હવે પછી 63મા શ્લોકમાં જોઈએ કે ભગવાન કહે છે કે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. એટલે કે અત્યાર સુધી ભગવાને જે કંઈ સમજાવવાનું હતું બધું ગુહ્યતમ જ્ઞાન, એટલે કે જે આધ્યાત્મિક જ્ઞાન ગુહ્ય એટલા માટે છે કે બધા લોકો જ્યારે ભક્ત બનીને સાંભળે અથવા એને વાંચે ત્યારે જ એને સમજાય. ત્યાં સુધી બધું હંમેશા ગુહ્ય તરીકે રહે છે. જ્યાં સુધી આપણે ભક્ત બનીને આવી રીતે ભગવાન વિશેનું જ્ઞાન મેળવવાની કોશિશ ન કરીએ ત્યાં સુધી આપણને એમાંથી કાંઈ ચીજ સમજાતી નથી. અને આ વિશે પૂરું મનન કર ને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. એટલે કે ભગવાન આ બધું જ્ઞાન આપીને અર્જુનને એની ઈચ્છા ઉપર હવાલે કરી દે છે કે ભાઈ હવે તું આનું મનન કર, ચિંતન કર અને હવે પછી જેમ તારી ઈચ્છા હોય કર.
એમ નથી કે ભગવાન ગુરુ તરીકે આ બધું જ્ઞાન આપીને ભગવાન ઉપર એનો અધિકાર જમાવે છે, કારણ કે ભગવાને બધું ત્યાગ કરેલું છે. ભગવાને કોઈ દી પોતાનો અધિકાર બી જમાવ્યો નથી અને ભગવાને પોતાની ઈચ્છા પણ કોઈનામાં રાખી નથી કે મેં અર્જુનને આ બધું જ્ઞાન આપ્યું તો હવે અર્જુન મારી ઈચ્છા પ્રમાણે યુદ્ધ કરવામાં પ્રવૃત્ત થાય. ભગવાન એને પણ આપણે મુક્ત આપે છે, કારણ કે ભગવાન છે ને કે આપણે કે કોઈમાં ઈચ્છા દ્વારા પોતે પ્રેરિત થઈને પોતે પોતાનું કોઈ કર્મ કરતા નથી. એટલે કે આવી રીતે ભગવાન અર્જુનને કહે છે કે હવે તારી જેમ ઈચ્છા હોય તેમ કર. હવે પછી 64મા શ્લોકમાં ભગવાન કહે છે કે તું મારો ખૂબ જ વાલો મિત્ર છે, તેથી હું તને અત્યંત ગુહ્ય એવો પરમ ઉપદેશ કહી રહ્યો છું. તે તું મારી પાસેથી સાંભળ, કારણ કે તું મારા માટે હિતકારક છે. આના દ્વારા પણ આપણે ઈ લર્નિંગ લઈ શકીએ છીએ કે ભગવાન વિશેનું જ્ઞાન જો આપણે પ્રાપ્ત કરવું હોય તો ભગવાનના ભક્ત બનીને આપણે પ્રાપ્ત કરી શકીએ. ભગવાનની સાથે દ્વેષ કરીને અથવા ભગવાનની ઈર્ષા કરીને આપણે આ જ્ઞાન આપણે પ્રાપ્ત ન કરી શકીએ અથવા તો આપણને સમજાય પણ નહીં. હવે પછી 65મા શ્લોકમાં આપણને એટલા માટે કહે છે કે સદૈવ મારું ચિંતન કર. આ શ્લોક ઓલરેડી આપણે આની પહેલા બી આવી જાય છે. 9મા અધ્યાયનો 34મો શ્લોક પણ આ શ્લોક છે. ઓલમોસ્ટ જુઓ તો પહેલા બે ચરણ સેમ જ છે, છેલ્લા બે ચરણ થોડા ડિફરન્ટ છે. આપણે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ પ્રમાણે તું નિઃશંકપણે મારી પાસે આવીશ. હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો બહુ વાલો મિત્ર છે. એટલે કે ભગવાન અર્જુન થકી આપણને પણ વચન આપે છે કે જો આવી રીતે આપણે ભગવાનની શરણાગતિ લઈએ, ભગવાનની સેવા કરીએ, ભગવાનની પૂજા કરીએ અને ભગવાનને દરેકે દરેક ચીજમાં આપણે થેન્ક્સ કહીએ. નમસ્કાર કરવો એટલે કે થેન્ક્સ કરવું, તો ડેફિનેટલી ભગવાન પણ આપણને આપણી સહાય રૂપે આવે છે અને આપણો ઉદ્ધાર થઈ શકે છે. હવે 66મા શ્લોકમાં ભગવાન કહે છે કે અલ્ટિમેટલી આપણે આને કહી શકીએ કે આખી ભગવદ્ ગીતાનો સાર રૂપ છે. આપણે આ જે શ્લોક છે આપણે આખા સાર રૂપ તરીકે ભગવદ્ ગીતાનો લઈ શકીએ કે ભાઈ આમાં ભગવાન આપણને કહે છે કે સર્વ પ્રકારના ધર્મોનો પરિત્યાગ કર અને મારા શરણમાં આવી જા. બધા ધર્મોનો પરિત્યાગ કરવો એટલે કે શું? એ ટાઈમમાં તો કોઈ એવા હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન ધર્મ હતા જ નહીં, પણ બધા પ્રકારના ધર્મો એટલે કે જે પણ પ્રકારના આપણે વર્ણ વ્યવસ્થામાં હોઈએ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર જે હોઈએ, જે કાંઈ પણ આપણે કાર્યોમાં પ્રવૃત્ત થયેલા હોય અથવા તો જેવી રીતે અલગ અલગ આપણે આપણું જીવન નિર્વાહ કરતા હોઈએ એ બધાનો ત્યાગ કરવાનો અને ત્યાગ કરીને આપણે ભગવાનની શરણાગતિ લેવાની અને ભગવાનની આપણે સેવામાં લાગી જવાનું, ભક્તિમાં લાગી જવાનું. એટલા માટે ફળ સ્વરૂપ આપણને ભગવાન બતાવે છે હું તને સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. આપણે કેટલા પાપો કર્યા હશે, આપણે કેટલી અલગ અલગ યોનિઓમાંથી આપણે પસાર થયેલા હશું અને શું શું આપણે કર્યું હશે આપણને તો ખબર નથી. ભગવાનને બધું ખબર છે, આપણી અંદર રહેલા છે પરમાત્મા તરીકે અને ભગવાન બધું જાણે છે. તો આપણે જે કાંઈ પણ પાપ કર્મો જે ભોગવવાના બાકી હશે એ પણ ભગવાન આપણને કહે છે કે એમાંથી હું તને મુક્ત કરીશ અને ડરીશ નહીં. એટલે કે કેવળ અને કેવળ ભગવાનની શરણાગતિ લઈને આપણે આપણા પાપ કર્મોમાંથી આપણે મુક્તિ મળી શકે છે. આમ કહી શકીએ તો આ ત્રીજી ચીજ એવી છે કે ખાલી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આ શક્તિ રહેલી છે. પહેલી શક્તિ શું? તો કે ભાઈ ત્રિગુણી માયામાંથી ઉદ્ધાર કરવો, એટલે કે ભાઈ એ કોણ કરાવી શકે? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ જ આપણને કરાવી શકે. અને મુક્તિ કોણ દઈ શકે આપણને? એટલે કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી મુક્તિ દેવડાવાળા પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને ત્રીજું, આપણા પાપ કર્મોમાંથી પણ જો આપણને નિવૃત્તિ જોતી હોય અને પાપ કર્મોથી પણ આપણે છુટકારો જોતો હોય તો કોઈ દેવી દેવતા પાસે શક્તિ નથી. કેવળ અને કેવળ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જે શક્તિ છે કે આપણા બધા પાપનું પણ નિવારણ લાવી શકે અને બધામાંથી આપણને ઉદ્ધાર કરી શકે. હવે 67મા શ્લોકમાં ભગવાન કહે છે કે આપણને જે મનુષ્ય સંયમી નથી, નિષ્ઠાવાન નથી, એટલે સંયમી એટલે કે પોતાના ઇન્દ્રિયો પર કાબુ નથી મેળવી શક્યો, નિષ્ઠાવાન નથી એટલે કે ભગવાનમાં હજી એને આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા નથી, તથા ભક્તિમાં પરોવાયેલો નથી. એટલે કે ભગવાનની આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા એટલે કે ભગવાનની ભક્તિ તો કરતો જ ન હોય આપણે, અને તેમને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં, વળી મારો દ્વેષ કરનારને પણ તે આપવું નહીં. એટલે કે ડેફિનેટલી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે આપણે એવા લોકોને આપવું છે કે ભાઈ જે થોડા ઘણા જિજ્ઞાસુ હોય અથવા તો ભગવાનમાં આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા થોડી થોડી ધરાવતા હોય અને એને ઓર આગળ વધવા માટેની ઈચ્છા પ્રાપ્ત કરતા હોય અથવા તો ભગવાનની ભક્તિમાં થોડા ઘણા પરોવાયેલા હોય, એવા લોકોને જ આ જ્ઞાન આપવાનું ભગવાન કહે છે. પણ જે ભગવાનની દ્વેષ કરે છે, ભગવાનને ઈર્ષા કરે છે અને નાસ્તિક છે એને કોઈ દી આ જ્ઞાન આપણે આપવું નહીં. હવે પછી 68મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. એટલે કે આ કૃષ્ણભાઈ ભાવનામૃતના પ્રચાર અને પ્રસારમાં જે લોકો વ્યસ્ત થયેલા હોય છે એને ભગવાન પારિતોષિક તરીકે કહે છે કે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એટલે કે ભગવાનના ધામમાં પાછા જશે. તેવા જ આપણા શીલા પ્રભુપાદજી છે, એમને નમન કરીને આપણે આગળ વધીએ કે જેમણે આ કૃષ્ણભાઈ ભાવનામૃત ફેલાવવામાં, આખા દેશ દુનિયામાં પ્રચાર અને પ્રસાર કરવામાં લગભગ પોતાનું આખું જીવન કાઢી નાખ્યું.
એવા શ્રીલા પ્રભુપાદજી ડેફિનેટલી ભગવાનના ધામમાં જ ગયેલા છે. આપણે ઇનફેક્ટ આપણે કહી શકીએ કે ભગવાન એમને શક્તિ આપેલી છે. શક્તિ આવે અવતાર તરીકે ભગવાન એમને અહીંયા મોકલાવેલા હતા કે જાઓ તમે જઈને બધવાનો કૃષ્ણ ભગવાનના અમૃતનો પ્રચાર અને પ્રસાર કરો. અને કે છે એમાં લેશ માત્ર શંકા અને સ્થાન નથી. એટલે કે ભાઈ આવા લોકોને ડેફિનેટલી 100% ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે, જેમાં કોઈ જાતની કોઈ શંકા અને ડાઉટ નથી. હવે પછી ભગવાન આપણને 69માં શ્લોકમાં કહે છે, આ જગતમાં તેના કરતા કોના કરતા, તો કે જે લોકો પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા છે. અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. એટલે કે આ ભગવાનના એકદમ ટોપ મોસ્ટ પ્રિય સેવક છે આપણે. જેમ રામજીના ભગવાન હનુમાનજી હતા ને, એવી રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણના રામ અને કૃષ્ણમાં કઈ તફાવત નથી. પણ અહીંયા ભગવાન બતાવે છે આપણને કે જે લોકો આવા પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા હોય છે એ ભગવાનના બહુ પ્રિય ભક્ત હોય છે અને આગળ થવા થશે પણ નહીં એનાથી વધારે પ્રિય. એને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. એટલે કે ડેફિનેટલી આપણે બધા અત્યારે આનું અધ્યયન કરી રહ્યા છીએ, આપણે બધાનું આપણે પઠન અથવા સમજવાની કોશિશ કરી રહ્યા છીએ, તો આપણે ભગવાનની પૂજા જ આપણે કરી રહ્યા છીએ. ભગવાનની સાથે જ આપણે સંલગ્ન થવાની કોશિશ કરી રહ્યા છીએ. પછી હવે 71માં શ્લોકમાં આપણને કહે છે, અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને સાંભળે છે, આ બધા આપ લોકો માટે છે. આ બધા અત્યારે સરસ રીતે સાંભળી રહ્યા છો. જેટલા બી પાર્ટિસિપન્ટ બધા અત્યારે જોડાયેલા છે, ઘણા બધામાં રિપીટર તરીકે પણ જોડાયેલા છે અને આવી રીતે સાંભળી રહ્યા છો અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા રહે છો. એના માટે કહે છે કે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. લ્યો, કોંગ્રેચ્યુલેશન બધાને ખૂબ ખૂબ અભિનંદન. બધા પાપમાંથી મુક્ત થઈ ગયા છે આપણે. ધન્યવાદ સૌને. અને પુણ્ય આત્માના શુભ હરે કૃષ્ણ. અને પુણ્ય આત્માઓના શુભ લોકોને પ્રાપ્ત નિવાસ કરે છે. એટલે કે આપ લોકો માટે પણ ટિકિટ આવી ગઈ છે. લ્યો, ભગવાનના ધામમાં જવાની. ભગવાન અત્યારથી આપણને બધાને ટિકિટ આપી દીધી છે અને આપણા બધાના પાપમાંથી આપણને નિવૃત્તિ મળી ગઈ છે. હવે પછી ભગવાન આપણને 72માં શ્લોકમાં કહે છે કે હે પિતા પુત્ર, હે ધનંજય, શું તો આને આ શાસ્ત્રને એકાગ્ર ચિત્તે સાંભળ્યું છે અને હવે તારો અજ્ઞાન તથા મોહ દૂર થઈ ગયા છે. એટલે કે આમ જોવા જાવ તો અર્જુનના ઘણા બધા પ્રશ્નો આવ્યા હતા, પણ ભગવાન એકમાત્ર પ્રશ્ન અર્જુનને પૂછે છે આખી ભગવદ્ ગીતામાં કે આ બધું મેં જે તને ગુહ્ય જ્ઞાન આપ્યું છે અને મેં જે તને કીધું કે તારા મનમાં ચિંતન કર અને પછી જેમ તારે વર્તન કરવું એમ તું કર. આના સંદર્ભમાં ભગવાન એને પ્રશ્ન પૂછે છે, તે સાંભળી લીધું બધું, ત્યાંથી ચિંતન કરી લીધું અને હવે તારે શું કરવું છે બોલ. હવે તારો અજ્ઞાન અને મોહ દૂર થઈ ગયો છે. હવે અર્જુન પણ જવાબ આપે છે. અર્જુન જવાબ આપે છે 73માં શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. પેલા અધ્યાયમાં કેટલો મોહિત હતો, અત્યારે બધો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. એટલે કે શું યાદાશ પાછી આવી ગઈ? ના, યાદાશ નથી પાછી આવી. સ્મરણ શક્તિ મીન્સ કે ત્યારે પોતાનો સ્વધર્મ ભૂલી ગયો હતો. એ સ્વધર્મ એને ફરીથી પાછો યાદ આવે છે કે ભાઈ હા, ક્ષત્રિય તરીકે મારે શું કરવું જોઈએ. એટલા માટે કહે છે કે મને મારી સ્મરણ શક્તિ પાછી મળી છે. હવે હું સંશય રહિત તથા દ્રઢ છું. એટલે કે હવે ફળ સ્વરૂપે હવે શું કરવાનો છે, પોતાનો નિર્ણય પણ બતાવે છે અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. એટલે કે ભાઈ આ યુદ્ધ કરવા તૈયાર છું. આ રીતે અર્જુન કહે છે, કરીશ્ય વચનમ તવ. હવે પછી 74માં શ્લોકમાં આપણને સંજય બતાવે છે. છેલ્લા જે 5 શ્લોક છે આપણે કહી શકીએ આ સંજયના છે. સંજય એઝ અ વિટનેસ તરીકે, જેમ આપણે કોઈ એગ્રીમેન્ટ ને હોય ને એમાં હસ્તાક્ષર પૂરે ને, એમાં સાથે સાથે પોતાની વિટનેસ તરીકે આઈડેન્ટિફિકેશન પ્રૂફ ને બધું પણ આપણને બતાવે છે અને થોડું ઘણું આપણને ભવિષ્ય પણ બતાવે છે મારા ધૃતરાષ્ટ્રને. તો સંજય કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. આજે જેમ કે ઘણા લોકો ત્યારે રિપીટર તરીકે જોઈન થતા હોય છે. શું એમને થતા હોય છે? હર વખતે કંઈક ને કંઈક આમાંથી નવું મળે છે. હર વખતે કંઈક ને કંઈક નવી અનુભૂતિ થાય છે. હર વખતે આપણે પણ પ્રયાસ કરીએ છીએ કે કંઈક ને કંઈક અલગ રીતે આપણે પ્રસ્તુત કરીએ, અલગ અલગ દાખલા આપીએ, કે અલગ રીતે આપણે સમજણ કેળવીએ, કે અલગ રીતે આપણને કંઈક ને કંઈક એમાંથી નવું જ્ઞાન પ્રાપ્ત થાય. એટલા જ માટે બધા આપણે કહી શકીએ આવી રીતે બધા રિપીટર તરીકે પણ જોઈન થાય છે. કારણ કે સંજય પણ પોતે શું કહે છે, જ્યારે હું એને સાંભળું છું ત્યારે મારા મનમાં રોમાંચ ઉદ્ભવે છે. વ્યાસદેવની કૃપાથી, એટલે કે કેવી રીતે સાંભળતો હતો એટલે દૂર બેઠેલો પણ એ પોતે વર્ણવે છે. એટલે કે પોતાનું આઈડેન્ટિફિકેશન પ્રૂફ તરીકે આપે છે કે વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે કે સાક્ષી તરીકે બધું પોતે વર્ણવે છે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી જ કહેવામાં આવેલું હતું અને અર્જુનને કહેવામાં આવેલું હતું.
હવે 76મા શ્લોકમાં કહે છે કે હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થાઉં છું. જેટલી વાર આપણે વાંચીએ, જેટલી વાર આપણે સાંભળીએ, જેટલી વાર આપણે એની અનુભૂતિ કરીએ ને કંઈક ને કંઈક આપણને એમાંથી નવું મળવાનું જ છે આપણને. એટલા જ માટે તો કે છે ને, ભગવદ્ ગીતા આપણા જીવનની આખી માર્ગદર્શિકા છે. ભગવદ્ ગીતાને જો આપણે જીવી લઈએ ને બસ, તોય આપણો ઉદ્ધાર થઈ જશે. બીજું કાંઈ કરવાનું નથી બસ. પછી 77મા શ્લોકમાં કહે છે કે હે રાજા, જ્યારે હું ભગવાન કૃષ્ણના અદ્ભુત સ્વરૂપનું સ્મરણ કરું છું. અદ્ભુત રૂપ એટલે કયું? યાદ કરો, વિશ્વરૂપ દર્શન સંજય જોયેલું હતું. અર્જુન કરતા પણ પહેલા સંજય જોયેલું હતું, કારણ કે સંજયને તો ઓલરેડી દિવ્ય ચક્ષુ હતા. અને જ્યારે ભગવાન અર્જુનને દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે ત્યારથી પછી અર્જુનને દેખાય છે. સંજયને તો પહેલાથી દેખાવાનું શરૂ થઈ જાય છે. એટલે કે અદ્ભુત રૂપ એટલે કે ભગવાનનું ચતુર્ભુજ રૂપ અને સાથે સાથે ભગવાનનું વિશ્વરૂપ દર્શન પણ એને જોયેલા હતા. સ્મરણ કરું છું ત્યારે હું વધારે ને વધારે આશ્ચર્યચકિત થઈ જાઉં છું તથા વારંવાર હર્ષ વિભોર થઈ જાઉં છું. હવે છેલ્લા શ્લોક 78મા શ્લોકમાં આપણે કહી શકીએ કે ભાઈ સંજય ભવિષ્ય બતાવે છે એના મારા ધૃતરાષ્ટ્રને. એટલે કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે ને જ્યાં ધનુધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય વિજય, એટલે કે વિજય કોની છે? તો કે પાંડવોની છે. અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે છે. ભગવાન સામેની સાઈડ ભલે 18 અક્ષોણીમાંથી 11 અક્ષોણીની સેના કૌરવોના સાઈડમાં હતી, પાંડવોની સાઈડમાં 7 અક્ષોણીની સેના જ હતી, પણ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ હતા ત્યાં અસાધારણ શક્તિ ત્યાં પ્રદાન કરે છે. અને ભગવાનની શક્તિના કારણે જ આખું પાંડવોની જીવાદોરી હાથમાં લઈને ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતનું યુદ્ધ લડાવે છે અને જીતાવેલી છે. એટલે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે ત્યાં જ વિજય છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યાં નથી ત્યાં ડેફિનેટલી આપણે પરાજય અને નિષ્ફળતા જ છે. તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહેલી છે, એવો મારો મત છે. એટલે કે આવી રીતે સંજય પોતાનો મત એના મહારાજ ધૃતરાષ્ટ્રને બતાવે છે. તો આ રીતે આપણો અહીંયા 18મો અધ્યાય કમ્પ્લીટ થાય છે ભગવદ્ ગીતાનો એક્સપ્રેસ લેવલ 2, એટલે કે કન્ટિન્યુઅસલી જે આપણે 36 દિવસનો આજે યજ્ઞ આરંભેલો હતો. નમઃ સદાસ પ્રભુજીના માર્ગદર્શન અને આયોજન હેઠળ આપણે અહીંયા સંપૂર્ણ કરીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓમ તત્સત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમઃ સદાસ પ્રભુજીના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ મને જે જ્ઞાન મળેલું છે, મને જે વાચા મળેલી છે, મને જે વાણી મળેલી છે અને મને જે બુદ્ધિ આપેલી છે એ પ્રમાણે મેં આપણે આ ભગવદ્ ગીતાનું આપને સમજાવવાની કોશિશ કરેલી છે. તેના સંદર્ભમાં હું આ ભગવાનને પણ અર્પિત કરું છું અને એમનો પણ કૃપાર છું કે ભાઈ એમને મને આ જ્ઞાન અને બુદ્ધિ અને પ્રદાન કરે. અને આમાં જો ક્યાંય મારી ક્ષતિ રહી ગઈ હોય તો એમના પ્રતિ હું માફી માંગુ છું અને આપ સૌને પણ માફી ચાહું છું કે ક્યાંય આપને સમજાવવામાં મારી ક્ષતિ રહેલી હોય અથવા તો આપના મત સાથે હું સહમત ન થતો હોઉં અથવા ક્યાંક આપણા અલગ અલગ વિચારો રહેલા હોય તેના સંદર્ભમાં પણ હું આપની માફી ચાહું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. આજે આપણે પ્રશ્ન તો નહીં લઈ શકીએ કારણ કે 5 મિનિટ છે ખાલી. મને જરાક બ્રેક જોવે છે, થોડું ગળામાં પણ મને પ્રોબ્લેમ જેવું લાગે છે. ખબર નહીં. હરે કૃષ્ણ પ્રભુ. તમારી હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ તમારા પ્રભુજી, તમારો આશીર્વાદથી પણ લેવલ ખૂબ 2 ખૂબ કમ્પ્લીટ આભાર થઈ અમને ગયું આટલું બધું સમજાવવા માટે. તમારો પણ ખૂબ ખૂબ આભાર હરે આટલું કૃપા. સમજાવવા માટે. તમારો પણ આભાર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી, આપનો આભાર. દંડવત હરે પ્રણામ. હરે કૃપા.